विद्यार्थी मित्रों पाठ छ भक्ति युग धार्मिक समुदायों अने विचारकों आज आ पाठ में आप के प्रश्नों जवाब चर्चा करीशू। गया भाग में आप के खाली जगह विकल्पों जोड़का जया था तो आज आ भाग में आप के प्रश्नों जवाब जोशू। तो चलो विद्यार्थी मित्रों अपने वाँचता जाइए याद पर रखता जाइए। तो चलो विद्यार्थी मित्रों पाठ छ भक्ति युग धार्मिक समुदायों अने विचारकों रिविजन भाग बे। प्रश्न जवाब जोई। प्रश्न एक संतोना मते ईश्वरनु स्वरूप केवू छे। संतोना मते ईश्वर निर्गुण निराकार अने अवर्णनीय छे। संतोए लोकोने कई भाषा में उपदेश आप्यो तो संतोए लोकोने लोक भाषा में उपदेश आप्यो। तेमणे आ भाषा में शानी रचना करी तेमणे आ लोक भाषा में पदों अने अन्य साहित्यनी रचना करी हती। संतोए लोकोने धर्म विषे शुं समझाव्यु तो संतोए लोकोने धर्म विषे समझाव्यु कि बधा धर्मनो सार एक ज छे ईश्वर एक ज छे अने ते सर्वव्यापी छे। बधा धर्मोनो एक ज मार्ग छे ईश्वर साथे अनुराग। दक्षिण भारत में धार्मिक आंदोलनों नेतृत्व क्या संतोए लीधु हतु तो दक्षिण भारत में धार्मिक आंदोलनों नेतृत्व शंकराचार्य अने रामानुजाचार्य नामना संतोए लीधु हतु। फरी एक बार जोईए संतोना मते ईश्वर स्वरूप केवू छे तो संतोना मते ईश्वर निर्गुण निराकार अने अवर्णनीय छे। संतोए लोकोने कई भाषा में उपदेश आप्यो तेमणे आ भाषा में शानी रचना करी तो संतोए लोकोने लोक भाषा में उपदेश आप्यो तेमणे लोक भाषा में पदों अने अन्य साहित्यनी रचना करी। संतोए लोकोने धर्म विषे शुं समझाव्युं तो संतोए लोकोने धर्म विषे समझाव्युं कि बधा धर्मनो सार एक ज छे ईश्वर एक ज छे ने ते सर्वव्यापी छे। बधा ज धर्मोनो एक ज मार्ग छे ईश्वर साथे अनुराग। दक्षिण भारत में धार्मिक आंदोलनों नेतृत्व क्या संतोए लीधु हतु तो दक्षिण भारत में धार्मिक आंदोलनों नेतृत्व शंकराचार्य रामानुजाचार्य अने नामना संतोए लीधु हतु। शंकराचार्यनो जन्म प्रश्न पांच शंकराचार्यनो जन्म क्या थयो हतो तो शंकराचार्यनो जन्म दक्षिण भारत में कालड़ी गामे थयो हतो। हवे शंकराचार्यना माता पिताना नाम जणावो तो शंकराचार्यनी माताना नाम अंबाबाई आयंबा पण कहेवाता अने पिताना नाम शिवगुरु हतो। बंगाळमां कया महान संतो थई गया तो बंगाळमां जयदेव अने चैतन्य महाप्रभु जेवा महान संतो थई गया। बंगाळमां हरिबोलनो मंत्र कोणे गुस्सो कर्यो तो चैतन्य महाप्रभुए बंगाळमां हरिबोलनो मंत्र गुस्सो कर्यो हतो। एकेश्वर परंपराना मुख्य संत कोण हता तो कबीर एकेश्वर परंपराना मुख्य संत हता। भक्ति आंदोलनना उत्तर भारतना महान संतो कया कया हता तो रामानंद तुलसीदास सूरदास वगैरे भक्ति आंदोलनना उत्तर भारतना महान संतो हता। फरी एक प्रश्नों जोई लईए शंकराचार्यनो जन्म क्या थयो हतो तो शंकराचार्यनो जन्म दक्षिण भारतमां कालड़ी गामे थयो हतो। शंकराचार्यने माता पिताना नाम जणावो तो शंकराचार्यनी माताना नाम अंबाबाई एटले के आयंबा ने पिताना नाम शिवगुरु हतुं। बंगाळमां कया महान संतो थई गया तो बंगाळमां जयदेव अने चैतन्य महाप्रभु जेवा महान संतो थई गया। बंगाळमां हरिबोलनो मंत्र कोणे गूंजतो कर्यो हतो तो चैतन्य महाप्रभुए बंगाळमां हरिबोलनो मंत्र गूंजतो कर्यो हतो। एकेश्वर परंपराना मुख्य संत कोण हता तो कबीर एकेश्वर परंपराना मुख्य संत हता। भक्ति आंदोलनना उत्तर भारतना महान संतो कया कया हता तो रामानंद तुलसीदास सूरदास वगैरे भक्ति आंदोलनना उत्तर भारतना महान संतो हता। हवे नरसिंह मेहताना कया साहित्ये जन समाज पर ऊंडी असर करी छे तो नरसिंह मेहताना प्रभातिया बराबर तरीके जाणीता बनेला ज्ञान अने भक्तिपूर्ण पदोए जन समाज पर ऊंडी असर करी छे। नरसिंह मेहतानुं कयुं भजन लोकप्रिय बन्युं छे तो वैष्णव भजन तो तेने कहीए। मीराबाई श्री कृष्णने कया स्वरूपमां पूजता हता तो मीराबाई श्री कृष्णने गिरधर गोपालना स्वरूपमां पूजता हता।
શિવાજીનો ગુરુનું નામ શું હતું? તો શિવાજીના ગુરુનું નામ સ્વામી રામદાસ હતું. તેમણે લોકોને ઉપદેશ આપવા શું કર્યું હતું? તો તેમણે લોકોને ઉપદેશ આપવા દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. ફરી એક પ્રશ્ન આપ જોઈ લઈએ. પ્રશ્ન 10, નરસિંહ મહેતાના કયા સાહિત્ય જનસમાજ પર ઊંડી અસર કરી છે? તો નરસિંહ મહેતાના પ્રભાતીય તરીકે જાણીતા બનેલા જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદોએ જનસમાજ પર ઊંડી અસર કરી છે. નરસિંહ મહેતાનું કયું ભજન ખૂબ લોકપ્રિય બન્યું છે? તો નરસિંહ મહેતાનું વૈષ્ણવ ભજન, તો તેને રે કહીએ, ભજન લોકપ્રિય બન્યું છે. મીરાબાઈ શ્રીકૃષ્ણને કયા સ્વરૂપમાં પૂજતા હતા? તો મીરાબાઈ શ્રીકૃષ્ણને ગિરધર ગોપાલના સ્વરૂપમાં પૂજતા હતા. શિવાજીના ગુરુનું નામ શું હતું અને તેમણે લોકોને ઉપદેશ આપવા શું કર્યું હતું? તો શિવાજીના ગુરુનું નામ સ્વામી રામદાસ હતું. તેમણે લોકોને ઉપદેશ આપવા દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. દાસબોધ નામના ગ્રંથની રચના કોણે કરી? તો સ્વામી રામદાસે. હવે ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય પરંપરાઓ કેટલી છે અને કઈ કઈ? તો ભારતમાં સૂફી મત ફેલાવનારા મુખ્ય પરંપરાઓ ચાર છે, ચિસ્તી, સોહરાવર્દી, કાદરી અને નક્શબંધી. ભારતમાં સૂફી મત ફેલાવનારા સૂફી સંત કોણ હતા? તો મોઇનુદ્દીન ચિસ્તી ભારતમાં સૂફી મત ફેલાવનારા સંત હતા. ફરી બે પ્રશ્નોની ચર્ચા કરી લઈ. બહુ સરસ સરળમાં છે, એકદમ સહેલા છે, યાદ પણ રહી જશે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય પરંપરા કઈ એટલી હતી અને કઈ કઈ? તો મુખ્ય પરંપરાઓ ચાર. કઈ કઈ? એક તો ચિસ્તી, પછી બીજું સોહરાવર્દી, ત્રીજું કાદરી અને ચોથું નક્શબંધી. ભારતમાં સૂફી મત ફેલાવનારા સૂફી સંત કોણ હતા? તો મોઇનુદ્દીન ચિસ્તી ભારતમાં સૂફી મત ફેલાવનારા સંત હતા. હવે ભક્તિ અને સૂફી આંદોલનોની કોઈ પણ ચાર અસરો જણાવો. સમાજ ઉપર કઈ અસરો થઈ આ આંદોલનની? તો સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. બરાબર, સામાન્ય લોકો છે એ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દૃઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી, એટલે કે લોકોમાં દૃઢ શ્રદ્ધા થઈ ગઈ કે ઈશ્વર બધાનો છે. પછી ત્રીજું, સમાજમાં ઊંચ નીચના ભેદભાવો ઓછા થયા. બરાબર, ગરીબ અમીરીના જે ઊંચ નીચના ભેદભાવો હતા એ બધા દૂર થયા. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. જુદા જુદા ધર્મના લોકો એટલે કોઈ પણ જે સમય હતા મહાન સંતો એની પાસે બધા ધર્મના લોકો આવી શકે, એટલે કે ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. બરાબર, ભક્તિ અને સૂફી આંદોલનની કોઈ પણ ચાર અસરોમાં તો સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દૃઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. સમાજમાં ઊંચ નીચના ભેદભાવો ઓછા થયા. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. પછી પાછળની વધારાના પ્રશ્નો જે તમને લખાવ્યા છે બે, એ પણ જોઈ લઈ. તુલસીદાસે કયા ગ્રંથોની રચના કરી હતી? તો તુલસીદાસે રામચરિત માનસ અને વિનય પત્રિકા નામના ગ્રંથોની રચના કરી હતી. કયા બે ગ્રંથોની? રામચરિત માનસ અને વિનય પત્રિકા. શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં કયા સંતની કવિતાનો સમાવેશ કરેલો છે? તો શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સંત કવિની કવિતાનો સમાવેશ કરેલ છે. પેન્સિલથી એના નીચે લીટી કરી નાખો એટલે આખા પ્રશ્નમાં આ જ એક જવાબ યાદ રાખવાનો છે. ફરી એકવાર જોઈ લઈએ. તુલસીદાસે કયા ગ્રંથોની રચના કરી હતી? તો તુલસીદાસે રામચરિત માનસ અને વિનય પત્રિકા નામના ગ્રંથોની રચના કરી હતી. પછી પ્રશ્ન 2, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં કયા સંતની કવિતાનો સમાવેશ કરેલો છે? તો શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સંત કબીરની કવિતાઓનો સમાવેશ કરવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમે કેટલાક પ્રશ્નોની સમજ મેળવી અને યાદ પણ રાખ્યા હશે અને સરળ રીતે આરામથી વાંચશો અને બહુ ધ્યાન દઈને વાંચશો તો બધા જ પ્રશ્નો જવાબ તમને સરળ રીતે યાદ રહી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપેલા એક સમજાયેલા પ્રશ્નો જવાબ તમારે તમારી રફ નોટમાં સારા અક્ષરે સરસ રીતે લખવાના છે. તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો.